પ્રેઇઝ ધ લોર્ડ, પ્રભુની સ્તુતિ થાઓ સુંદર સમયને માટે. આજે આપણે વચનમાં જઈએ એ પહેલા અદ્ભુત ગીતમાં જઈશું. ગીતના શબ્દો છે, સીકી ફર્સ્ટ કિંગડમ ઓફ ગોડ, દેવનું રાજ્ય તમે શોધો એટલે સગળા વાના તમને આપવામાં આવશે. પ્રેઇઝ ધ લોર્ડ, પ્રેઇઝ ધ લોર્ડ. I want to sing this song, Seeky First the Kingdom of God, in Matthew Chapter 6, verse 33, our Lord Jesus Christ is teaching us what our priorities should be like. That is, life is more than food, body is more than clothing, and seeking eternal life and His kingdom more than just living on this planet Earth. Let us give glory to Him with this song, Praise the Lord. Added unto you. Hallelujah, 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 hallelujah. Hallelujah. Ask and it shall be given unto you. Seek and you shall find. Knock and the door shall be open unto you. Hallelujah. Hallelujah. પ્રેઇઝ ધ લોર્ડ, પ્રભુની સ્તુતિ થાઓ સુંદર સમયને માટે. આજે આપણે યહોવા શમા ભાગ નંબર 7 ને જોવાના છે, અને ભાગ નંબર 7 માં સિયોન એટલે શું એ વિષયને આજે આપણે જોવાના છે. હવે સિયોન ને એટલા માટે આપણે જોઈ રહ્યા છે કેમ કે હઝીકેલ તેનો 48મો અધ્યાય અને 35મી કલમમાં લખવામાં આવી છે કે
देव एक नगर बांधी छे अने ए नगर नु नाम यहोवा शमा छे अने यहोवा शमा गया अठवाडियाओ थी अपने जोई गया छे के यहोवा शमा ए यरूशलेम छे यहोवा शमा एज सियोन छे यहोवा शमा एज दाऊद नु नगर छे सी यहोवा शमा एज पवित्र नगर छे अने प्रभु ईसु नी भाषा मा यहोवा शमा एज देवनु राज्य छे परंतु यरूशलेम एटले कोण अने सियोन एटले सु एने आजे आपणे जोवाना छे यरूशलेम विषे आपणे जोईए तो यरूशलेम एवी रीतना लखवामां आवी छे के प्रभु ईसु ख्रिस्तनी कन्या तरीके लखवामां आवी छे तेने डाग अने करचली वगरनी मंडळी विषे लखवामां आवी छे अने योहान जारे दर्शन नी अंदर प्रकटीकरण 21 अध्याय बीजी कलम नी अंदर जुए छे यरूशलेम ने त्यारे ते एवी रीते जुए छे के जीवो हलवारनी कन्या एटले उपरथी उतरतू यरूशलेम ने हूँ जोउ छू अने जेम कन्या पोताना वरनी माटे शणगारेली होय तेम यरूशलेम शणगारायेलू छे अने गलातीनो पत्र 4 अध्याय ने 26 कलममां आपणे सारी रीते जोई गया के यरूशलेम ए आपणी माता छे अने ते आकाशमां छे अने ए आकाशमांथी उतरतू यरूशलेम ए योहान ने बताड़वामां आव्युं हवे यरूशलेम ने जो आपणे जोईए तो यरूशलेम ए छे के जे देवनी मंडळी छे अने नवो यरूशलेम छे पण तेनी साथे साथे एक सियोन पण छे सियोन एटले शुं सियोन ए शब्द वचन नी अंदर लखवामां आव्यो छे अने सियोन सा माटे लखवामां आव्यो छे एने आपणे जोईशुं सौथी पहेलामां पहेला सियोन क्यांथी शरूआत थई बीजो समुएल तेनो 5 अध्याय अने एनी 6 कलमथी वांचीशुं ત્યાં ગાડી સૌથી પહેલામાં પહેલા વચનની અંદર સિયોન શબ્દ વાપરવામાં આવ્યો છે અને તે આ પ્રમાણે છે રાજા તથા તેના માણસોએ તે દેશના રહેવાસી યબુસી ઉપર યરૂશલેમ પર ચઢાઈ કરી દાઉદ અહીં પ્રવેશ કરી શકવાનો નથી એમ ધારીને દાઉદને તેઓએ કીધું તો અહીં પ્રવેશ નથી કરી શકવાનો કેમ કે આંધળા તથા લંગડા તને હાંકી કાઢશે પણ 7 કલમ તો પણ દાઉદે સિયોનનો કિલ્લો કબજે કરી લીધો તે જ દાઉદનું નગર છે સિયોનનો કિલ્લો જ્યારે આપણે કિલ્લો શબ્દ વાંચીએ છીએ ત્યારે એકદમ આપણા મગજની અંદર સમજી શકીએ છીએ કે કિલ્લો ગઢ એવી રીતે લખવામાં આવે છે કે શત્રુઓની સામે બચવાને માટે શત્રુઓથી સલામતીમાં રહેવાને માટે સિયોન કિલ્લો અને ગઢ શબ્દ લખવામાં આવે છે જેને ઇંગ્લિશમાં સ્ટ્રોંગ હોલ્ડ લખવામાં આવે છે દાઉદે સ્ટ્રોંગ હોલ્ડ જીતી લીધો સિયોનનો અને તે છે સિયોન તેથી કરીને આપણે સિયોનને આજે મિલિટરીની ભાષામાં જોવાના છે સિયોન એવી રીતને આપણે જોવાના છે કે ત્યાં દેવનું સૈન્ય છે સિયોન એટલે યુદ્ધની ભાષામાં આજે આપણે જોવાના છે સિયોનનો મતલબ શું થાય છે સિયોનનો અર્થ એવી રીતે છે કે પવિત્ર નગર દેવનું નગર પણ એને ત્રીજું એક ભાષાંતર સિયોનનું કરવામાં આવ્યું છે અને તે ભાષાંતર એવું છે કે ફોર્સ અગેન્સ્ટ ધ ફોર્સ બળની સામે બળ સિયોનનો મતલબ એવો થાય છે કે બળની સામે બળ એટલે કે સિયોન તેથી કરીને હવે આપણે સમજી શકીશું કે ત્યાં સિયોન એટલે સૈન્યની ભાષામાં યુદ્ધની ભાષામાં લખવામાં આવ્યું છે અને તેથી કરીને હવે ક્યાં ગાડી સિયોનને યુદ્ધની ભાષામાં લખવામાં આવ્યું છે એને આપણે જોઈશું સૈન્યની ભાષામાં લખવામાં આવ્યું છે એને આપણે જોઈશું યોએલ તેનો 3 અધ્યાય અને તેની 16 કલમ તમે યોએલ 3 અધ્યાય 16 કલમમાં આવશો ત્યાં એવું લખવામાં આવ્યું છે
यहोवा सियोन माती गर्जना करसे ने यरूशलेम माती पोतानो घाटो करसे आकाश तथा पृथ्वी काम से पर यहोवा पोताना लोक नो आश्रय थसे अने इस्राएल लोको नो गढ़ थसे सियोन माती सैन्यना मतलब मा युद्धना अर्थ मा घाटो करसे गर्जना करसे पर तेना लोकोना माटे सियोन कौन थसे गढ़ थसे आथी तमे जानसो के हूँ मारा पवित्र पर्वत सियोन पर रहनार यहोवा छू ते वखते यरूशलेम पवित्र थसे अने त्यार पछी कोई पण परदेशी तेनी अंदर प्रवेश करसे ने युद्धनी भाषा मा हवे आमोस तेनो पहलो अध्याय अने तेनी बीजी कलम वाचीसो तेणे कह्यू यहोवा सियोन माथी गर्जना करसे यरूशलेम माथी घाटो पाड़से भरवाड़ोना गौचेरु सुकातूर अने कार्मेलु शिखर करमाई जसे अने एम कहता आमोस नी अंदर आखा बीज पहला अध्याय नी अंदर एक गर्जना तरीके देवनी गर्जना तरीके न्याय आवशे एम लखवामां आव्युं छे त्यार पछी मीखा तेनो चौथो अध्याय अने तेनी तेरमी कलम त्यां आवुं लखवामां आव्युं छे हे सियोननी पुत्री उठीने जुड केम के हूँ तारा सींगड़ाने लोढारू अने तारी खरीओने पित्तळरूप करीश अने तू घणी प्रजाओने कचड़ी नाखशे अने तेनी कमाईनू तू यहोवाने तथा तेनी संपत्तिनू आखी पृथ्वीना प्रभुने समर्पण करशे टूंकमां हवे अहींया सियोननी पुत्री लखवामां आवी छे एनो कहेवानो मतलब आपणने सियोनना रहेवासी बनाववामां आवे छे अने आपणने कहेवामां आवी छे के तू उठीने झूड तारा शत्रुओने झूड अने हूँ तने लोढ़ाना सींगड़ा आपीश अने तेनाथी तू तेने मार कहेवानो मतलब जयरे लोढ़ू वचन में लखवामां आवी छे त्यारे युद्धना शस्त्रों में वपराता धातु तरीके लखवामां आवी छे अने युद्ध में वपराता शस्त्र तरीके लखवामां आवे छे के सींगड़ा एटले राज्य छे हूँ तने एवुं राज्य बनावीश ओ सियोन हूँ तने एवुं राज्य बनावीश अने तू लोढ़ाना राज थी विदेशीओने तू कचड़ी नाखशे तारा शत्रुओने कचड़ी नाखशे एवो अहींया टूंकमां मतलब थाय छे पण आपणे आ त्रण कलमो एटला माटे जोई रह्या छे के सियोन शब्द युद्धनी भाषा माटे लखवामां आव्यो छे अने तेने मिलिटरीनी अर्थमां युद्धना अर्थनी अंदर सियोनने लखवामां आव्यो छे हवे जारे तेने युद्धनी भाषामां लखवामां आव्यो छे तो एनो मतलब शुं छे योहानी स्वार्दा 12मो अध्याय अने तेनी 15मी कलममां लखवामां आव्यो छे के ओ सियोननी पुत्री तू आनंद कर केम के तारो राजा नम्र छे ते गधेड़ाना वछेरा ऊपर आवे छे त्यां आगळ सियोन शब्द वापरवामां आव्यो छे त्यार पछी जो तमे प्रकटीकरण 14मो अध्याय ने पहली कलममां वांचो त्यां एवुं लखवामां आव्युं छे के अने हलवान सियोन पर्वत ऊपर 144,000 साथे उभेलू छे अने त्यां गाड़ी पण सियोन शब्द लखवामां छे टूंकमां कहेवानो मतलब सियोन ए फक्त समुएल अथवा तो दाऊदना गढ़ तरीके सियोन लखवामां आव्युं नथी पण सियोन केवी रीते वचनमां लखवामां आव्युं छे તેને સમજવા માટે આપણે એવું જોઈએ છે કે છેક સમુએલથી માંડીને પ્રકટીકરણ સુધી સિયોન શબ્દ લખવામાં આવે છે અને સિયોન શબ્દ એ એવો છે યરૂશલેમનો બીજો અર્થ સિયોન એવો છે કે તે સિયોન એટલે સૈન્યનો નગર હવે અહીંયા ગાડી જ્યારે યુદ્ધની ભાષામાં સિયોનને લેવામાં આવ્યો છે તો સિયોન શબ્દ એવો છે કે તે યુદ્ધનું નગર તરીકે લખવામાં આવ્યું છે પણ યરૂશલેમને દેવની કન્યા તરીકે લખવામાં આવ્યું છે સિયોન ગઢ છે સિયોન કિલ્લો છે અને તેવી રીતના તેને લખવામાં આવ્યું છે હવે જ્યારે સિયોનને આપણે યુદ્ધની ભાષામાં
આજે શીખી રહ્યા છે તો એનો મતલબ કે સિયોન એ આખું મિલિટરીનું શહેર છે, એક સૈન્યનું શહેર છે. બીજા શબ્દમાં કહીએ તો એનો મતલબ શું છે? જો આપણે અમેરિકા વિશે દાખલો લઈએ તો અમેરિકાની અંદર આપણે એવું કહીએ કે ડિઝનીલેન્ડ, જ્યારે અમેરિકાનું ડિઝનીલેન્ડ એવું બોલીએ ત્યારે બધાને ખબર પડી જશે એ એન્ટરટેન માટે છે, ફન માટે છે, એની અંદર જોવાલાયક શહેર છે, એ ટુરિસ્ટ પ્લેસ છે. પરંતુ જ્યારે આપણે પેન્ટાગોન એવું શબ્દ આપણે અમેરિકાનું શહેર માટે જગ્યા માટે જોઈએ તો તરત જ આપણને ખબર પડે કે પેન્ટાગોન એ છે કે જે અમેરિકામાં ડિફેન્સ કરવા માટે એ ડિપાર્ટમેન્ટનું, ડિફેન્સ ડિપાર્ટમેન્ટનું હેડ ક્વાર્ટર્સ છે, તેનું નામ છે પેન્ટાગોન. હવે આ પેન્ટાગોન એવું છે કે તેને મિલિટરીનો એરિયા છે, એ મિલિટરીને માટેની સ્ટ્રેટેજીનું શહેર છે, મિલિટરી માટેનું સ્ટ્રેટેજી માટેનું હેડ ક્વાર્ટર્સ છે. જ્યારે આપણે પેન્ટાગોન એવું નામ બોલીએ તો ઇસરાયલનો જો દાખલો લઈએ તો હવે ઇસરાયલ 1948ની અંદર ઇસરાયલ બન્યો. 1948થી ઇસરાયલની પાસે બેથલેહેમ હતું. બેથલેહેમ ઇસરાયલ લોકો પાસે 1948થી હતું, પરંતુ 1995ની અંદર ઇસરાયલે બેથલેહેમ પલિસ્તીઓને પાછું આપ્યું. કેમ કે પીસ ડીલ એટલે કે સલાહ કરવા માટે એ જગ્યાની અંદર સલાહ શાંતિ થાય એના માટે ઇસરાયલે બેથલેહેમ પલિસ્તીઓને આપ્યું. અહીંયા આપણે એક સ્ટ્રેટેજી શીખી રહ્યા છીએ. સ્ટ્રેટેજીનો મતલબ શું? એ યુદ્ધનું ગઢ એટલે શું, યુદ્ધની સ્ટ્રેટેજી એટલે શું, યુદ્ધની જગ્યા એટલે શું, એ બાબતોને આજે આપણે શીખી રહ્યા છીએ, એ અર્થમાં આપણે આ દ્રષ્ટાંત લઈ રહ્યા છીએ. પરંતુ 1967ની અંદર ઇસરાયલની ઉપર યુદ્ધ કરવામાં આવ્યું અને એ યુદ્ધમાં ઇસરાયલે ગોલન હાઇટ્સ નામની સીરિયાની જમીન લઈ લીધી. હવે સીરિયાની આ જમીન લઈ લીધી તેથી કરીને ઇસરાયલ લોકોએ આ ગોલન હાઇટ્સ કબજે કર્યું અને જ્યારે પીસ ડીલ માટે સલાહ કરવાની થાય છે ત્યારે તેઓ બેથલેહેમ આપ્યું, પરંતુ ગોલન હાઇટ્સ ઇસરાયલે નહીં આપ્યું. જો કે તે સીરિયાની જમીન હતી પણ તેઓએ તેને નહીં આપ્યું. કામ શા માટે નહીં આપ્યું? કેમ કે તે મિલિટરીની ભાષામાં, સ્ટ્રેટેજીની ભાષામાં, યુદ્ધની ભાષામાં તેમના સંરક્ષણને માટે એ ગોલન હાઇટ્સ એક મજબૂત કિલ્લો છે, ગઢ છે, એવો એનો અર્થ થાય છે. કેમ કે ગોલન હાઇટ્સની અંદર લેબેનોનની બોર્ડર છે, જોર્ડનની બોર્ડર છે અને તેની સાથે સાથે સીરિયાની બોર્ડર છે. હવે આ ત્રણેય કન્ટ્રી, ત્રણેય ત્રણ દેશો ઇસરાયલને માટે બહુ મિત્ર દેશો નથી. તેથી કરીને હવે જ્યારે આટલા બધા શત્રુઓની વચમાં ઇસરાયલને રહેવાનું છે તો તે બેથલેહેમ એ દાઉદનું નગર છે પણ તેઓએ બેથલેહેમ આપ્યું પરંતુ ગોલન હાઇટ્સ નહીં આપી, એનો મતલબ અહીંયા શું છે? હવે જો કોઈ માણસને પગમાં કેન્સર થયું હોય તો માણસને બચાવો કે પગને બચાવો? અને પછી માણસને બચાવવા માટે એ કેન્સરવાળો પગ કાપી નાખવામાં આવે છે, એના જેવું જ અહીંયા આગળ કોઈક બાબત લખવામાં આવી છે. એનો મતલબ એવો છે કે જો ઇસરાયલ ગોલન હાઇટ્સ આપી દે શત્રુઓને પાછી, કેમ કે તે તો સીરિયાનો જગ્યા છે, સીરિયાનો પ્રદેશ છે, સીરિયાના પ્રદેશમાંથી ઇસરાયલે યુદ્ધની અંદર જીતેલી જગ્યા છે, પરંતુ એ લોકો એ જગ્યાને કદી પણ કોમ્પ્રોમાઇઝ કરીને અથવા તો શાંતિનું ડીલ કરવા માટે એક્સચેન્જ કરતા નથી. કહેવાનો મતલબ શું છે? બેથલેહેમ એવું સિટી છે કે જે ટુરિસ્ટ જગ્યા છે અને ઘણા બધા ટુરિસ્ટ દરેક વર્ષે બેથલેહેમમાં આવવાના કારણે
ખૂબ જ તેની ઇન્કમ છે પરંતુ ગોલ્ડન હાઇટ્સ એ તો એવી જગ્યા છે કે જે મિલિટરી માટે તેઓના બચાવને માટે જરૂર છે જો તેઓ ગોલ્ડન હાઇટ્સ આપે તો બેથલેહેમ પણ જાય ઇઝરાયલ પણ જાય અને ગોલ્ડન હાઇટ્સ પણ જાય તો અહીંયા યુદ્ધની ભાષામાં આપણે શીખી રહ્યા છીએ સ્ટ્રોંગ હોલ્ડ એટલે શું એના દ્રષ્ટાંત માટે હમણાંનો પરિસ્થિતિ ઇઝરાયલની જે છે એને દ્વારા આપણે શીખી રહ્યા છીએ કે સ્ટ્રોંગ હોલ્ડ એટલે શું મજબૂત કિલ્લો એટલે શું ગઢ એટલે શું એને આપણે શીખી રહ્યા છીએ ગઢ એ છે વચનની અંદર અને નેચરલ વર્લ્ડની અંદર પણ કે તે એવી મજબૂત જગ્યા છે એવો મજબૂત પ્રદેશ છે કે તેની અંદર મિલિટરીની હરેક સ્ટ્રેટેજી છે તેઓ તે જગ્યામાંથી પોતાના દેશની ચોકી કરે છે હવે ઇઝરાયલ માટે જે જોઈએ તો જેવી રીતે યરુશલેમ એ સુંદર કન્યા તરીકે આપણે આજે જોઈ રહ્યા છીએ કે તે પ્રભુ ઈસુ ખ્રિસ્તની મંડળી છે તેઓ તે ખૂબ જ શણગારાયેલું સિટી છે વગેરે વગેરે એક સુંદર કન્યા તરીકે આપણે જોઈ રહ્યા છીએ પણ એ સુંદર કન્યાને રક્ષણ કરવા માટેનું બીજું નામ શું છે સિયોન સિયોન નથી તો આ સુંદર કન્યા દેવની મંડળી સુરક્ષિત રહી શકતી નથી હવે જો ઇઝરાયલને આપણે જોઈએ નેચરલી હમણાં તો ઇઝરાયલની અંદર ઇઝરાયલ દેશ પણ છે પરંતુ ઇઝરાયલ આખો ઇઝરાયલ એક મિલિટરી પણ છે કેમ કે તેની છોકરીઓ પણ દરેક છોકરીઓ દરેક છોકરાઓ ઇઝરાયલમાં જે કંઈ કોઈ ઇઝરાયલ તરીકે જન્મ લે છે તેઓને કમ્પલસરી મિલિટરીની ટ્રેનિંગ લેવી પડે છે તો બીજા શબ્દમાં કહીએ તો ઇઝરાયલ દેશ પણ છે અને ઇઝરાયલ મિલિટરી પણ છે એક્ઝેક્ટલી આજે આપણે જેમ વચનમાં જોઈ રહ્યા છે યરુશલેમ સુંદર કુમારિકા છે દેવની મંડળી છે વગેરે વગેરે પણ તેની સાથે સાથે આખો યરુશલેમની પુત્રીઓ અને આખા સિયોનના પુત્રીઓ દરેક મિલિટરીની અંદર જોડાયેલા છે એવો એનો મતલબ થાય છે કેમ કે યરુશલેમની સુંદરતા યરુશલેમમાં બંધાયેલું મંદિર એનું રક્ષણ કરવા માટે સિયોન નામના પ્રદેશ સિયોન નામના બાબતની જરૂર છે સિયોન એ છે કે બળવાનની સામે બળ ફોર્સ અગેન્સ્ટ ધ ફોર્સ એનો કહેવાનો મતલબ આજના વચનનો સમજવાનો મતલબ એટલો જ છે કે સિયોન એ સ્ટ્રોંગ હોલ્ડ છે સિયોન એ ગઢ છે અને તે મજબૂત કિલ્લો છે હવે સ્ટ્રોંગ હોલ્ડ એટલે શું સ્ટ્રોંગ હોલ્ડ એટલે કે મજબૂત કિલ્લો મજબૂત ગઢ જેલ અને ટેરરિસ્ટ લોકોને રાખવા માટે એક ભોંયરા જેવી જેલ હોય છે કે જે જેલમાંથી કોઈ નીકળી ન શકે બાઇબલની અંદર તેના શિષ્યોને જેલમાં નાખવામાં આવ્યા તેની અંદર ઇનર મોસ્ટ જેલ લખવામાં આવી છે સૌથી અંદરની જગ્યા જેની અંદર ખૂબ જ ગુનેગાર લોકો છે તેઓને રાખવામાં આવે છે ટૂંકમાં આપણને ખબર હશે કે ટેરરિસ્ટ લોકો હોય એ લોકોને રાખવા માટે એમના આંખ ઉપર પાટા બાંધવામાં આવે અને બાંધ્યા પછી એવા ભોંયરાની અંદર તેઓને રાખવામાં આવે એ બધી બંધ કરેલી જગ્યાઓ છે તે ગઢ છે અને તેઓ સ્ટ્રોંગ હોલ્ડ છે પણ તેઓ નેગેટિવ રીતે છે જેલ એ બીજા ભાષામાં કહીએ તો તે સ્ટ્રોંગ હોલ્ડ છે તે ગઢ છે જેલના લોકોને પાપીઓને ત્યાં આગળ રાખવા માટે ગુનેગાર લોકોને એ રાખવા માટેની જગ્યા તે જેલ છે અને એ જેલ પણ જેલીઓને અંદર રાખવા માટે એક કિલ્લો છે તો કહેવાનો મતલબ કે બે ટાઈપના સ્ટ્રોંગ હોલ્ડ હોય છે એક સ્ટ્રોંગ હોલ્ડ નેગેટિવ છે બીજો ગઢ એ પોઝિટિવ છે પોઝિટિવ સ્ટ્રોંગ હોલ્ડ એ છે કે
શહેરની આજુબાજુ ગઢ બનાવવામાં આવે, મજબૂત કિલ્લો બનાવવામાં આવે, તો એ સ્ટ્રોંગ હોલ્ડના લીધે, કિલ્લાના લીધે, એ મજબૂત ગઢના લીધે શહેરની અંદર રહેલા રહેવાસીઓ સલામતી, શાંતિ, આનંદ અને વિશ્રામમાં રહે છે. કેમ કે બહારના શત્રુઓ એક ઘરની અંદર, એક કિલ્લામાં આવી શકતા નથી. તે પોઝિટિવ સ્ટ્રોંગ હોલ્ડ છે અથવા સલામત કિલ્લો છે, સલામત ઘર છે. એટલે કે આજે આપણે જોઈ રહ્યા છે બે પ્રકારના કિલ્લાઓ, બે પ્રકારના ઘડો, કે જે ઘડો બંનેને કોઈ રીતના અંદર બાંધી રાખે છે, એક એવી રીતના બાંધી રાખે છે. જે પોઝિટિવ ઘર છે તેની શાંતિ, સલામતી, વિશ્રામ, આનંદ વગેરે છે. બીજું એક ઘર છે જેને જેલ કહેવાય છે, જેને જે ગુનેગારોને સાચવે છે વગેરે વગેરે. આ બે પ્રકારના સ્ટ્રોંગ હોલ્ડ વચનની અંદર પણ લખવામાં આવ્યા છે. હવે આ વચનની ભાષામાં આપણે જોઈએ તો સ્ટ્રોંગ હોલ્ડ, સૌથી પહેલામાં પહેલું આપણે ઇસરાયલનો દ્રષ્ટાંત લઈશું. ઇસરાયલ લોકો જ્યારે મિસર દેશની અંદર હતા ત્યારે તેઓના મનોની અંદર, તેઓના જીવનોની અંદર નેગેટિવ પ્રકારનો સ્ટ્રોંગ હોલ્ડ હતો. અને એ નેગેટિવ એવો હતું કે તેઓ તેમના મનોથી એવું જાણતા હતા કે અમે ગુલામ છીએ અને અમને ગુલામીમાંથી કોઈ છોડાવી શકશે નહીં. તેથી કરીને જ્યારે દેવ બાપે મૂસાને ઇસરાયલ લોકોને છોડાવવા માટે મોકલ્યો ત્યારે શું થયું આપણે વાંચીશું. નિર્ગમન તેનો 6 અધ્યાય અને 9 કલમ ત્યાં એવું લખવામાં આવ્યું છે, મૂસાએ ઇસરાયલ પુત્રોને એમ કહ્યું, પણ મનની વેદના તથા ઘાતકી ગુલામીના કારણે તેઓએ મૂસાનું ગણકાર્યું નહીં. આ એવા પ્રકારનો મજબૂત ગઢ, મનનો મજબૂત કિલ્લો લખવામાં આવ્યો છે કે જેની અંદર તેઓના મનોને એવી રીતે બાંધી દેવામાં આવ્યા હતા કે સ્વતંત્રતા ઇસરાયલ લોકો ભૂલી ગયા હતા. અને જ્યારે દેવે મૂસાને ઇસરાયલ લોકોને છોડાવવા માટે મોકલ્યો ત્યારે મૂસાની કોઈ પણ વાત ઇસરાયલ લોકોએ ગણકારી નહીં. કેમ નહીં ગણકારી? કેમ કે એક શબ્દ અહીંયા આપણે એવો વાંચીએ છીએ કે મનની વેદના તથા ઘાતકી ગુલામીના લીધે, બે પ્રકારના ઓપરેશનમાં, બે પ્રકારના જુલમની અંદર ઇસરાયલ લોકો હતા. એક તો મનની વેદના, મનમાં વેદના કરી ગઈ હતું, અને બીજું ઘાતકી ગુલામી એટલે કે એમના શરીરો વેદનામાં હતા, બીજું એમના મનો વેદનામાં હતા. મન શબ્દને આપણે ખૂબ યાદ રાખીશું કેમ કે આ સ્ટ્રોંગ હોલ્ડ સમજવા માટે મન શબ્દ ખૂબ અગત્યનો શબ્દ છે. હવે ઇસરાયલ લોકોની દશા એવી હતી કે તેઓ મનની વેદનાને લીધે અને ઘટકીપણાને લીધે એવો સ્ટ્રોંગ હોલ્ડ, એવો મજબૂત ગઢમાં તેઓ આવી પડ્યા હતા કે એમના વિચારોને તેઓ બદલવા માંગતા ન હતા. એ એક પ્રકારનો મજબૂત કિલ્લો છે. પછી તમે બીજો એક દાખલો આપણે લઈએ તો ન્યાયાધીશ તેનો 6 અધ્યાય અને 13 કલમમાં વાંચીશું. જ્યારે તમે ન્યાયાધીશ 6 અધ્યાય 13 કલમમાં આવો છો ત્યાં દેવ બાપે ફરીથી ઇસરાયલ લોકો વંઠી ગયા અને વંઠી જવાના કારણે ગિદિયોન દ્વારા દેવે ઇસરાયલને છોડાવવાને માટે ચાહ્યું. અને એ બીના ન્યાયાધીશ 6 અધ્યાયની અંદર લખવામાં આવે છે. ન્યાયાધીશ 6 અધ્યાય અને 13 કલમમાં પહેલા આપણે વાંચીશું ત્યાં શું બન્યું. ત્યારે ગિદિયોને તેને કહ્યું, મારા ધણી, જો યહોવા અમારી સાથે હોય તો અમારા માટે આ સર્વ વિપત્તિ કેમ આવી પડે? કેમ કે યહોવા અમને મિસરમાંથી કાઢી લાવ્યો નથી શું?
એમ કહીને અમારા પિતૃ કહેતા હતા તે ક્યાં છે, પણ હમણાં તો યહોવાહે અમને તજી દીધા છે અને મિદ્યાનના હાથમાં અમને સોંપી દીધા છે. હવે અહીંયા બીજું એક દ્રષ્ટાંત આપણે જોઈએ છીએ. ઇસ્રાયલ લોકોએ પાપ કર્યું અને મિદ્યાનના હાથમાં, શત્રુઓના હાથમાં તેઓ આવી પડ્યા. અને દેવ બાપે ફરીથી ગિદિયોન પાસે દૂત મોકલીને કહેવડાવ્યું કે હે ગિદિયોન, હું તારા દ્વારા મિદ્યાનીઓના હાથમાંથી ઇસ્રાયલને છોડાવીશ. પણ ગિદિયોનનું મન અહીંયા જોઈએ તો એનું મન એવા મજબૂત સ્ટ્રોંગ હોલ્ડમાં આવી ગયું હતું, એવા મજબૂત ગઢમાં આવી ગયું હતું. એના મનના વિચારો અને તે દશા બંને ભેગો કરીને એ ઇસ્રાયેલી હતો, દેવ બાપને ઓળખતો હતો. ઇસ્રાયલના અદ્ભુત ચમત્કારો તેને ખબર હતા, તેના બાપ દાદાઓની પિતૃઓની સાક્ષી તેને ખબર હતી. પણ અહીંયા ગિદિયોનની દશા જો આપણે જોઈએ તો ગિદિયોન પોતાની જે દશા છે તે બધી દશા એક એવું મજબૂત ગઢના જેવું એના મગજની અંદર ઠસાઈ ગયું છે કે ભલે અહીંયા ગાડી દૂત તેને છોડાવવાની વાત કરતો, એ વાત કરતા વધારે મજબૂત એના વિચારો છે, જે વિચારો દૂતનો આવેલો સંદેશ તેને સાંભળવા દેતા નથી. જેવી રીતના ઇસ્રાયલ લોકોની દશા હમણાં આપણે નિર્ગમન 6 અધ્યાયમાં જોયું કે મૂસા દ્વારા આવેલી દેવની વાત ઇસ્રાયલ લોકોનું મન સ્વીકારવા માટે તૈયાર ન હતું, એવી જ દશા હવે આપણે ગિદિયોનની અંદર પણ જોઈએ છે. કહે છે કે જો દેવ અમારી સાથે હોત, યહોવા અમારી સાથે હોત, તો અમારી આવી દશા કેમ આવત. અને ત્યાર પછી 15મી કલમ, એનું મેન્ટાલિટી, એનું મન, એણે પોતાના મનને કેવી રીતના ઘડી નાખ્યું હતું એને આપણે જોઈએ છે. તેણે તેને કહ્યું, હે પ્રભુ, ઇસ્રાયલને હું સાવડે બચાવો. જો મન્નાશ્રયમાં મારું કુટુંબ સૌથી ગરીબ છે, મારા બાપના ઘરમાં હું સૌથી નાનો છું. પણ યહોવાએ તેને કહ્યું, નિશ્ચય હું તારી સાથે હોઈશ અને તું જાણે એક માણસને મારતો હોય તેમ તું મિદ્યાનીઓને મારશે. જો અહીંયા ગાડી ગિદિયોનની મેન્ટાલિટી, ગિદિયોનની અંદર રહેલો સ્ટ્રોંગ હોલ્ડ, ગિદિયોનના મનમાં રહેલો મજબૂત ગઢ અને હવે દેવની વાત, બંનેમાં તમે આપણે જોઈશું તો આપણને સારી રીતના ખબર પડશે કે આપણે કેમ દેવની વાત માની શકતા નથી, કેમ દેવની વાત માની શકતા નથી, કેમ કે મનની અંદર બીજો એવો મજબૂત વિચારો છે, મજબૂત ગઢ છે, એવા મજબૂત સમસ્યાઓ અને સંજોગોએ એવિડન્સ આપ્યું છે કે આપણે દેવની વાત સ્વીકારી શકતા નથી. જો કે દેવ એની પાસે આવ્યો અને દેવે ગિદિયોનને કીધું કે જો તું એક માણસને મારતો હોય એમ તું મિદ્યાનને મારશે. અને તે દેવ ગિદિયોનની સાથે ને સાથે રહ્યો, એના વિશ્વાસને દેવે મજબૂત કર્યો. અને પછી આખી સ્ટોરી આપણે જાણીએ છીએ કે ગિદિયોનના દ્વારા દેવે આખા ઇસ્રાયલ લોકોને બચાવ્યા. ટૂંકમાં કહેવાનો મતલબ અહીંયા ગાડી એવો છે કે જે નેગેટિવ સ્ટ્રોંગ હોલ્ડને આપણે જોઈ રહ્યા છે અને એનું દ્રષ્ટાંત હમણાં આપણે જોયું, ઇસ્રાયલ લોકોનું મગજમાં એ નેગેટિવ ગઢ એમના મનમાં ભરાયેલો હતો. હમણાં બીજું એક દ્રષ્ટાંત જોયું ગિદિયોનું, એના મનની અંદર એટલું બધું દ્રઢ થઈ ગયું હતું એની હેરાનગતિના લીધે, સતાવણીના લીધે, સંકટોના લીધે. તેથી કરીને આ બંને પ્રકારના મન દેવનો છુટકારો જે તેમની પાસે આવ્યો તેનો તેઓને સ્વીકાર કરવા દેતું ન હતું. તેનો અહીંયા ગાડી શિક્ષણ એ છે કે જ્યારે આપણા મગજની અંદર એવા પ્રકારના સ્ટ્રોંગ હોલ્ડ હોય છે, એવી પ્રકારની માન્યતા હોય છે, જે માન્યતા આપણને દેવનું વચન સ્વીકારવા દેતું નથી. પણ દેવ છે, તેનું પરાક્રમ પરાક્રમ છે અને એનું પરાક્રમ અને એનું વચન જ્યારે તેના લોકો પાસે આવે છે ત્યારે છોડાવવા માટે જ આવે છે. ભલે
તેઓની પરિસ્થિતિ તદ્દન કંગાલ કેમ ના હોય, ભલે તેના લોકોની કન્ડિશનમાં થોડું પણ કશું પણ બળ ના હોય, પણ જ્યારે દેવ આવે છે ત્યારે દેવ છોડાવવા માટે આવે છે. ગિદિયોનની આગળ જોઈએ છે, તે કહે છે, ગિદિયોન મારા ઘરની અંદર મારું કુટુંબ મારા કોડમાં સૌથી ગરીબમાં ગરીબ છે અને હું કશું જ નથી. કેવી રીતના, કયા રીતના? કેમ કે અમારી પાસે કોઈ યુદ્ધના માટેના શસ્ત્રો નથી, કેમ કે મિદ્યાનીઓ અમારી પાસેથી બધું લઈ જાય છે. બંને દ્રષ્ટાંતમાં લોકોની મેન્ટાલિટીને જો આપણે જોઈએ તો ભયંકર કંગાલ અવસ્થામાં અને એમના મનના વિચારોએ એવી રીતના એમને બાંધી દીધેલા હતા કે કોઈ પણ રીતના તેઓ દેવનું વચન, દેવનું પરાક્રમ તેમને છોડાવી શકશે એના ઉપર તેઓને વિશ્વાસ આવતો ન હતો. પરંતુ દેવ દયાળુ અને કૃપાળુ હોવાથી બંને દ્રષ્ટાંતોમાં આપણે જોઈએ છીએ કે દેવનો માઇટી છુટકારો ઇસરાયલ લોકો પાસે, મિદ્યાનીઓ ગિદિયોનની પાસે આવ્યો અને તેઓને છોડાવવામાં આવ્યા. હવે આપણે એક નેગેટિવ સ્ટ્રોંગહોલ્ડ, નેગેટિવ ગઢ માણસના મનમાં, વિશ્વાસીઓના જીવનમાં કેવી રીતે ઘર કરી ગયેલો હોય છે એનું દ્રષ્ટાંત આપણે જોયું. હવે અહીંયા આગળ ગઢને આપણે જોઈએ, કિલ્લાને આપણે જોઈએ તો નીતિ વચન એનો 18મા અધ્યાય 11મી કલમમાં એવું લખવામાં આવ્યું છે કે દ્રવ્યવાન માણસનું દ્રવ્ય તેના માટે એક મજબૂત કિલ્લો છે, તેના માટે એક મજબૂત ગઢ છે. કેમ કે તે એવું જાણે છે કે મારી પાસે જે ધન છે તે મને સંકટમાં, મારી માંગીમાં, મારા દરેક બાબતની અંદર મને સલામત રાખશે. એ સલામતીનો જે તેના મનની અંદર વિચાર છે તે એમ કહે છે કે દ્રવ્યવાનનું દ્રવ્ય તેના માટે મજબૂત ગઢ છે. કેમ કે તે જાણે છે કે આ દ્રવ્યના લીધે હું સર્વ બાબતોથી સલામત છું અને સંકટના સમયમાં મારું દ્રવ્ય મને સલામત રાખશે. તો એ કિલ્લાની બાબતમાં આપણે જોઈ રહ્યા છીએ કે દ્રવ્ય જે છે તે દ્રવ્યવાન માણસ માટે કિલ્લારૂપ છે. તો એ બીજું એક કિલ્લા અથવા ગઢનું ઉદાહરણ છે. હવે આપણે સિયોનને એવી રીતના જોઈ રહ્યા છીએ કે ફોર્સ અગેન્સ્ટ ધ ફોર્સ, બળની સામે બળ. વચનમાં શું એ ભાષા લખવામાં આવી છે? માર્કની સુવાર્તા તેનો 3જો અધ્યાય 27મી કલમમાં બાઇબલ એમ કહે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે બળવાનના ઘરમાં જ્યારે તું પેસે તો જ્યાં સુધી તું બળવાનને બાંધીશ નહીં ત્યાં સુધી તું તેનું કશું લૂંટી શકીશ નહીં. અને એ કઈ ભાષામાં કહે છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત? જો તમે માર્કની સુવાર્તા 3જા અધ્યાયની અંદર વાંચશો ત્યાં આગળ પ્રભુ ઈસુ ખ્રિસ્તે અશુદ્ધાત્માને છોડાવ્યો અને ઇસરાયલ લોકો, ત્યાંના લોકોએ એમ કીધું કે તે બાઝબુલની મદદથી શેતાનને કાઢે છે અને પ્રભુ તેઓને જવાબ આપતા કહે છે શું શેતાનને કાઢી શકે? પરંતુ ત્યાં એની સાથે સાથે આ શબ્દ પણ પ્રભુ બોલે છે અને તે કહે છે બળવાનના ઘરમાં જ્યારે તમે પેસશો, જો બળવાનને બાંધવામાં ન આવે તો તમે તેને લૂંટી શકતા નથી. કોઈ બળની સામે બીજું બળ, એવી વાત પ્રભુ કરી રહ્યો છે. એ સેન્ટેન્સને આપણે યાદ રાખીએ, સિયોન એટલે ફોર્સ અગેન્સ્ટ ફોર્સ. તો અહીંયા ગાડી વચનની અંદર પણ એને લખવામાં આવ્યું છે કે બળની સામે બળ, ત્યાં આપણને શું કહેવામાં આવ્યું છે એને આપણે યાદ રાખીશું. પછી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પિત્તરની સાથે વાત કરતા કહે છે અને એ વાતચીતની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમ કહે છે કે હું આ પિત્તરને કહે છે હું તારા ઉપર હું મંડળીને બાંધીશ અને આ મંડળી જે હું બાંધવાનો છું તેની ઉપર હાડેસની સત્તાનું જોર ચાલશે નહીં. કહેવાનો મતલબ કે હાડેસની સત્તાનું જોર છે ખરું, પરંતુ મારી મંડળી ઉપર નહીં ચાલે
એવો એનો મતલબ છે, કોઈ બળ છે, કોઈ પરાક્રમ છે, કોઈ સામર્થ્ય છે, કોઈ પ્રકારનું જ્ઞાન છે, પ્રભુ તેનો નકાર કરતો નથી, પરંતુ તેની સામે તેના લોકોને બચાવવાને માટે જ્યારે પૃથ્વી પર આવ્યો છે ત્યારે તેઓને શીખવાડવાને માટે તે કહી રહ્યો છે કે દેવની મંડળી ઉપર એ હડેશની સત્તાનું જોર નહીં ચાલે. જોર છે અને હડેશની સત્તાનું જોર પ્રભુની મંડળી સિવાય દરેક જગ્યાએ થશે, પણ દેવની મંડળી ઉપર હડેશની સત્તાનો જોર ચાલશે નહીં. એમ કહેતા પ્રભુ ત્યાં એવું કહી રહ્યો હતો કે હડેશની સત્તાનું સૌથી મોટું બળ શું હતું માણસ જાત માટે? મૃત્યુ હતું. રૂમિયોનો પત્ર 5મા અધ્યાયની અંદર જો તમે વાંચશો તો ત્યાં ગાડી હડેશની સત્તાનો સૌથી મોટામાં મોટું બળ માણસની ઉપર હતું એમ લખવામાં આવ્યું છે. રૂમિયોનો પત્ર 5મો અધ્યાય અને તેની 12મી કલમ. તે માટે જેમ એક માણસથી જગતમાં પાપ પેઠું અને પાપથી મરણ, સગળાએ પાપ કર્યું, તેથી સગળા માણસોમાં મરણનો પ્રસાર થયો. આખી માણસ જાત મૃત્યુની અધીનતાની અંદર, સત્તાની અંદર આવી. પણ આગળ વધીને 15મી કલમમાં રૂમિયોનો પત્ર તેનો 5મો અધ્યાય 15મી કલમમાં કહે છે, પણ જેવું પાપ છે તેવું કૃપાદાન છે એમ નથી, કેમ કે જો એકના પાપને લીધે ઘણા મૃત્યુ પામ્યા તો વિશેષ કરીને એકની એટલે ઈસુ ખ્રિસ્તની કૃપાથી ઘણા ઉપર દેવની કૃપા અને દેવનું પુષ્કળ દાન થયા, અને એકના પાપનું પરિણામ જેવું થયું તેવું દાનનું થયું નથી, કેમ કે એક માણસ એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા, 17મી કલમમાં જો તમે વાંચશો, એટલે કે ઈસુ ખ્રિસ્તથી જીવનમાં રાજ કરે તે કેટલું વિશેષ ખાતરીપૂર્વક છે. કહેવાનો મતલબ એવો છે કે એક માણસ આદમથી પાપ આવ્યો અને આખી માણસ જાત હડેશની સત્તાની અંદર, મૃત્યુની અંદર આવી પહોંચી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી ઉપર આવ્યા અને તેણે કીધું એ મરણની સત્તાનું બળ મારી મંડળી વિરુદ્ધ ચાલશે નહીં. એટલે સૌથી મોટામાં મોટું સ્ટ્રોંગ હોલ્ડ છે માણસ જાત માટે એ મૃત્યુ હતો, અને મૃત્યુ એવો સ્ટ્રોંગ હોલ્ડ હતો, મૃત્યુ એવો કિલ્લો હતો કે જે કિલ્લામાંથી આખી માણસ જાત કદી બચી જઈ શકે નહીં, એને કોઈ છોડાવી શકે નહીં. આ દુનિયામાં જ્ઞાન બુદ્ધિ અથવા તો કશું પણ એ મૃત્યુમાંથી માણસને કદી બચાવી શકે નહીં. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યો અને સૌથી મોટામાં મોટું મજબૂત ગઢ મૃત્યુ હતું એ મૃત્યુને પુનરુત્થાન દ્વારા નાશ કરી નાખ્યો, અને એ અર્થમાં લખવામાં આવ્યું છે મારી મંડળી ઉપર હડેશની સત્તાનો જોર ચાલશે નહીં. હવે આપણે સૌથી શ્રેષ્ઠ બાબત એ જોવાના છે કે સૌથી મોટામાં મોટું કલ્પના અને વિચાર, આપણા મનમાં આવતી કલ્પના અને આપણા મનમાં આવતા વિચાર એ સૌથી મોટામાં મોટો શૈતાનનો સ્ટ્રોંગ હોલ્ડ છે. આવો આપણે જોઈશું. સૌથી પહેલા 2 કોરિન્થી તેનો 10મો અધ્યાય 4 અને 5 કલમ પહેલામાં પહેલા આપણે વાંચીશું, અને એ કલમોથી હવે જે આપણે જોવાના છે કલમો, એ બધા જ વચનોમાં આપણે એવું જોવાના છીએ કે માણસના મનમાં સ્ટ્રોંગ હોલ્ડ એટલે શું, માણસના મનમાં મજબૂત કિલ્લો એટલે શું, માણસના મનમાં મજબૂત ગઢ એટલે શું, એનો અર્થ હવે પછી આપણે જોવાના છે. ત્યાં આવું લખવામાં આવ્યું છે, કેમ કે અમારી લડાઈના હથિયાર સાંસારિક નથી, પણ દેવની સહાયથી કિલ્લાઓને તોડી પાડવાને તેવો સમર્થ. કોઈ કિલ્લાઓ છે અને તે કિલ્લાઓ દેખાય એવા કિલ્લાઓ નથી, પણ જે વચન અહીંયા લખવામાં આવ્યું છે તે આત્મિક સૃષ્ટિમાં એવા પ્રકારના કિલ્લાઓ છે જે કિલ્લાઓ માણસોને
મજબૂત ગઢ તરીકે પકડી રાખેલા છે. તેથી કરીને અહીંયા લખવામાં આવ્યું છે કે દેવની સહાયથી કિલ્લાઓને તોડી પાડવાને સમર્થ છે. હવે એ કિલ્લાઓમાંનો કોઈક ભાગ એવો લખવામાં આવ્યો છે, અમે વિતરાવાદોને તથા દેવના જ્ઞાનની વિરુદ્ધ જે માથું ઉચકે છે તેને અમે તોડી પાડે છે. કયા પ્રકારના કિલ્લાઓ? બે પ્રકારના કિલ્લાઓ અહીંયા લખવામાં આવે છે. એક તો વિતડાવાદો, દલીલો, આર્ગ્યુમેન્ટ, પ્રભુનું વચન નહીં માનવા માટે ઊંધા ઊંધા આર્ગ્યુમેન્ટ, જેવી રીતના પ્રભુ ઈસુ ખ્રિસ્ત પૃથ્વી પર આવ્યો અને તેની સામે જે જે આર્ગ્યુમેન્ટ કરવામાં આવ્યો એની બાબત અહીંયા આગળ લખવામાં છે. કેમકે ઈસરાયલ લોકો પાસે મૂસાનું નિયમશાસ્ત્ર હતું અને નિયમશાસ્ત્ર દ્વારા તેઓ દેવના આત્માનો વચનોની સામે તેઓ લડતા હતા. અને એ અર્થમાં પાઉલ અહીંયા લખે છે, અમે વિતડાવાદો, આર્ગ્યુમેન્ટ એને તથા દેવના જ્ઞાનની વિરુદ્ધ. બીજો એક કિલ્લો એવો છે કે જે દેવના જ્ઞાનની વિરુદ્ધ થાય છે, એટલે કે દરેક પ્રકારના દેવના જ્ઞાનને નહીં સમજવાની હરેક અણસમજો એને પાઉલ કિલ્લાની સાથે અહીંયા સરખાવી રહ્યો છે, એને કોઈ મજબૂત ગઢ તરીકે અહીંયા સરખાવી રહ્યો છે. આ બંને પ્રકારના કિલ્લાઓને અમે તોડી નાખે છે. કેવી રીતના તોડી નાખે છે? દરેક વિચાર શબ્દ, વિચારને વશ કરીને ખ્રિસ્તની અધીનતામાં અમે લાવીએ છીએ. હવે બધા કિલ્લાઓનું વર્ણન અહીંયા આગળ એવી રીતે લખવામાં આવ્યું છે કે એ કિલ્લો એ છે કે દેવના જ્ઞાનની વિરુદ્ધનું જે જ્ઞાન છે, દેવના વચનોની સામેનું આર્ગ્યુમેન્ટ છે, એ એક પ્રકારનો કિલ્લો છે. અને પછી આ બધા વિચારોની અંદર આવતા હરેક પ્રકારના વિચારો એને અમે તોડી નાખીએ છીએ અને અમે તેને ખ્રિસ્તની આધીનતામાં લાવીએ છીએ. કહેવાનો મતલબ, હવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે વ્યભિચારી સ્ત્રીને લાવવામાં આવી. હવે ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમનું દેવની વિરુદ્ધનું જ્ઞાન અને એમના મંતવ્યોને તોડવા માટે બીજું એક વચન કહે છે, અને તે એ છે, તમારામાંનો જે કોઈ દોષિત ન હોય તે આ સ્ત્રીને પથ્થર પહેલો મારે. કહેવાનો મતલબ કે હવે તેઓનું જે બધું જ્ઞાન અને દેવની વિરુદ્ધ થવાનું આર્ગ્યુમેન્ટ હતું એ વચન દ્વારા તૂટી ગયું. લખવામાં આવ્યું છે કે તેઓમાંના કોઈ એ સ્ત્રીને દોષી ઠરાવી નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ એને કીધું, હું પણ તને દોષી ઠરાવતો નથી, પણ હવેથી તું પાપ કરતી ના. તો કહેવાનો મતલબ, અહીંયા એક દ્રષ્ટાંત આપણે જોયું કે કેવી રીતના એ મંતવ્યોને, એ દેવની વિરુદ્ધ ઉઠેલા જ્ઞાનને આત્માના નિયમથી કેવી રીતે તોડવામાં આવે છે, આત્માના નિયમથી કેવી રીતે વશ કરવામાં આવે છે એ બાબતો વચનની અંદર લખવામાં આવી છે. કલ્પના અને વિચાર, ઇંગ્લિશમાં એને ઇમેજિનેશન લખવામાં આવ્યું છે. થોટ અને ઇમેજિનેશન, આ બંને બાબતો એટલી બધી મજબૂત ગઢ માણસના હૃદયની અંદર, મનની અંદર ઠસાયેલો છે કે જે ટોટલ દેવની વિરુદ્ધ છે. અને દેવ એ ગઢને, માણસના મનની અંદર રહેલા વિચાર અને કલ્પનાને દેવ ભયંકર ધિક્કારે છે. તેથી કરીને દેવના ધિક્કારને આપણે જોઈશું કે આ ગઢ જે છે, જે અહીંયા કરંથી 10મા અધ્યાયની અંદર, બીજા કરંથી 10મા અધ્યાયમાં 2 કલમમાં આપણે વાંચ્યું, એ એટલી બધી અગત્યની કલમ છે, એટલી બધી મુખ્ય પાયાની કલમ છે કે તે જો આપણે નથી સમજતા તો દેવનું વચન કહે છે કે જે વિચારો, મનની કલ્પનાઓ એને હું ધિક્કારું છું, એને હું તોડવાની માટે હું આ જગતની અંદર આવ્યો છું. હવે આપણે જોઈશું, ઉત્પત્તિની અંદર આવીશું. ઉત્પત્તિ તેનો 6 અધ્યાય, શું બન્યું એને આપણે જોઈ
પ્રભુ કેટલો દેવ કેટલો ધિક્કાર કરે છે આ બધા કલ્પનાઓ અને વિચારોને એ સમજવા માટે આપણે આ કલમ વાંચી રહ્યા છે. ઉત્પત્તિ તેનો 6ઠો અધ્યાય અને એની 5મી કલમ. અને યહોવાએ જોયું કે માણસની ભૂંડાઈ પૃથ્વીમાં ઘણી થઈ છે, તેઓના હૃદયના વિચારો અને કલ્પના નિરંતર ભૂંડી છે. જીવો માણસની મગજમાં રહેલો મજબૂત ગઢ, એ મજબૂત ગઢ શું છે? ભૂંડી કલ્પનાઓ અને ભૂંડા વિચારો. હવે એ જ અધ્યાયની ઉત્પત્તિ તેનો 8મો અધ્યાય અને તેની 21મી કલમ આવીશું. હવે ત્યાં આવું લખવામાં આવ્યું છે, અને યહોવાને તેની સુગંધ આવી. યહોવાએ પોતાના મનમાં કહ્યું કે માણસને લીધે હું પૃથ્વીને ફરી શાપ દઈશ નહીં, કેમ કે માણસના મનની કલ્પના તેના બાળપણથી ભૂંડી છે. માણસના મનની કલ્પના તેના બાળપણથી ભૂંડી છે. આપણે એવો એક મજબૂત કિલ્લો અને ગઢ જોઈ રહ્યા છે કે જે માણસના મગજની અંદર કલ્પના છે. એ મજબૂત ગઢ અને કિલ્લાનું નામ કલ્પના છે અને વિચારો છે. અને આ વિચારો અને કલ્પનાને આધીન થઈને, આધીન થયા પછી માણસ એ જે વિચારો અને જે મનમાં એણે કલ્પના કરી એ વિચારોને આધીન થઈને એક્ઝેક્ટલી એવી જ રીતના એ બિહેવ કરે છે, એવી જ રીતના એની વર્તણૂક ચલાવે છે. જો એના મનમાં વિચારના વિચારો છે, એના મનમાં કલ્પનાના વિચારો છે, તો તેને આધીન થઈને તે વ્યવિચાર કરે છે. જો તેના મનમાં અને તેની કલ્પનાની અંદર જૂઠાણો, ચોરી, કપટ વગેરે જે કંઈ એના મનમાં રહેલું છે તેને આધીન થયા પછી માણસ તે પ્રમાણેના પાપ કરે છે. જેને યાકૂબનો પત્ર 1 અધ્યાય 14-15 કલમમાં લખવામાં આવે છે કે સૌથી પહેલા પાપ એ મગજના વિચાર અને કલ્પનામાં આવ્યા પછી તેનો ગર્ભ ધરે છે ને ગર્ભ પછી પાપને જન્મ આપે છે. તેનો કહેવાનો મતલબ એ છે, ઉત્પત્તિના 6ઠા અને 7-8મા અધ્યાયમાં તમે આપણે ફ્લડને વાંચીએ છીએ, પૂરને વાંચીએ છીએ, અને શા માટે પૃથ્વીનો નાશ કરવામાં આવ્યો એનું એક મુખ્ય કારણ અહીંયા લખવામાં આવ્યું છે. તેઓના મનની કલ્પના બાળપણથી ભૂંડી છે, એમના વિચારોની અંદર ભૂંડાઈ રહેલી છે, અને દેવ એ વિચારો કલ્પનાઓને ધિક્કારે છે, અને તેથી કરીને એ સમયમાં આખી પૃથ્વીનો નાશ કરવામાં આવ્યો. શા માટે નાશ કરવામાં આવ્યો? ભૂંડા વિચારો, ભૂંડી કલ્પનાઓ તેના દ્વારા તેઓએ પાપને જન્મ આપ્યો, અને તે પાપના કારણે નૂહના સમયની પૃથ્વી નાશ પામી. હવે દેવે ફરીથી ધીરે ધીરે ઇસરાયલ લોક તરીકેની પ્રજાને બનાવી, ઉત્પન્ન કરી, અને ઇસરાયલની અંદર પોતે રહેવાને માટે ચાહ્યું. પરંતુ આગળ વધીને આપણે એનું એ જ પાપ ઇસરાયલની અંદર આપણે જોવાના છે કે કેવી રીતના ઇસરાયલે શું કર્યું અને શું થયું. આપણે એવું જોવાના છે કે ઇસરાયલ લોકોની ઉપર દેવે દયા કરી, ઇસરાયલે પોતાની પ્રજા તરીકે પસંદ કરી, પણ એમના મનની જે વાતો લખવામાં આવી છે ને એમના મનની કલ્પનાઓ જે વચનની અંદર લખવામાં આવી છે એ મનના વિચારો અને કલ્પનાને કારણે ફરીથી તેઓએ દેવને ગુસ્સો ચડાવ્યો અને તેઓ બાબેલના બંદીવાસની અંદર ગયા. ટૂંકમાં એવી રીતે વચનની અંદર લખવામાં આવ્યું છે. તેથી કરીને આવો પહેલા આપણે વચનને વાંચીશું. પૂર્ણ નિયમ તેનો 31મો અધ્યાય અને તેની 21મી કલમ. ત્યાં ગાડી આપણે ઇસરાયલ લોકોનું મગજ કયા પ્રકારનું છે તે દેવ કહી રહ્યો છે. પૂર્ણ 31 અને એની 21મી કલમ ત્યાં એવું લખવામાં આવ્યું છે, અને જ્યારે ઘણા સંકટ તથા દુઃખ તેઓ પર આવી પડશે ત્યારે એમ થશે કે આ ગીત શક્તિરૂપ અને સહાયથી પૂરશે, કેમ કે તેઓના વંશજો ભૂલી જશે નહીં, કેમ કે હાલ પણ
એટલે જે દેશ વિશે મેં તેઓને માટે સંખાદા છે તેમાં હું તેઓને લાવો તે પહેલા તેઓ જે સંકલ્પ અને વિકલ્પ કરે છે તે હું જાણું છું. જુઓ, અહીંયા ગાડી ઇસરાયલ લોકોનું હૃદય દેવ કહી રહ્યો છે, હજુ તો હું તેઓને મારા દેશમાં લઈ જાઉં, વચનના દેશમાં, એ પહેલા હું તેઓનો સંકલ્પ અને વિકલ્પ એટલે કે તેમની કલ્પનાઓ અને તેમના હૃદયના વિચારોને હું જાણું છું. પછી પૂર્ણ નિયમ તેનો 29મો અધ્યાય અને હું એની 19મી કલમ વાંચું છું. ત્યાં ગાડી ઇસરાયલના મગજની અંદર કયા પ્રકારના વિચારો હતા તે લખવામાં આવ્યું છે, અને રખીને આ શાપની વાતો તેઓ સાંભળે ત્યારે તે પોતાના મનમાં પોતાને મુબારકબાદી આપીને કહે, હું મારા હૃદયની હઠી લાય પ્રમાણે ચાલુ ને સુકાની સાથે લીલાનો નાશ થાય તો પણ મને શાંતિ થશે. કહેવાનો મતલબ અહીંયા ગાડી એ છે, ઇસરાયલ લોકોના મનની અંદર એવા પ્રકારના વિચારો છે કે જેઓ એવું કહે છે, પોતાના મનમાં મુબારકબાદી આપે છે અને તેઓ કહે છે, હું જે થવાનું હોય તે થાય. કેટલી બધી વખત આ શબ્દો આપણે એક્ઝેક્ટલી આ લખવામાં આવે છે, એ ટાઈપના શબ્દો આપણે સાંભળીએ છીએ, જે થવાનું હોય તે થાય, કાલે મરી જશે, આવો આજે ખાઈ પી લઈ વગેરે બાબતો માણસના હઠીલાયવાળા મનની અંદર રહેલી છે, એ અર્થની અંદર આ વચન લખવામાં આવ્યું છે. ધીરે ધીરે ઇસરાયલ લોક કયા સ્ટેજની અંદર પહોંચી ગયા એને આખું ઇર્મિયા અને ઇર્મિયાના વિલાપની અંદર તેઓના હૃદયના હરેક બાબતો લખવામાં આવી છે. ઇર્મિયા તેનો 17મો અધ્યાય અને હું તેના પહેલી કલમ વાંચું છું. યહુદાનું માપ લોઢાના ટાંકડાથી હીરાકણીથી લખેલી તેઓના હૃદયપટ પર તથા તેઓની વેદીના સિંગ ઉપર કોતરેલું છે. ટૂંકમાં કહેવાનો મતલબ કે દેવ અહીંયા ઇસરાયલ લોકોનું હૃદય બતાડે છે કે તેઓના હૃદય એટલા હઠીલા થઈ ગયા છે કે કોતરી કાઢવામાં આવી છે. પાપ એમના હૃદયની અંદર કોતરી કાઢવામાં આવી છે, એટલે કે એવું ભયંકર તેઓ હઠીલા થઈ ગયા છે, એ અર્થની અંદર લખવામાં આવી છે. વચનની અંદર આપણે એવી રીતે જોઈ રહ્યા છીએ કે વિચારો, કલ્પના અને હૃદયની અંદર કયા પ્રકારના ઘડો, કિલ્લાઓ એમના મગજની અંદર રહ્યા છે કે તે વિચારો અને ઘડો દેવના વચનને તેઓની અંદર પ્રવેશ કરવા દેતા નથી. ત્યાર પછી એના જ કારણે એવું થયું કે આખો ઇસરાયલ બંદીવાસમાં ગયો. કેમ કે એમના વચનના દુરાગ્રહ માટે, એમની વ્યર્થ કલ્પનાઓના કારણે, એમના વ્યર્થ વિચારોને માટે તેઓ બંદીવાસની અંદર ગયા. અને આ આખું ઇસરાયલનું હૃદય હઝીકેલની અંદર ખૂબ સારી રીતે લખવામાં આવ્યું છે. હઝીકેલને દેવે કીધું કે આવ અને હું તને મંદિરની અંદર એક ભીત બતાવું, તો ભીતની અંદર ખોદ અને પછી તું એ કાણામાં રહીને જો તો તને ઇસરાયલ લોકોના હૃદયો દેખાઈ આવશે. અને જ્યારે એ દ્રશ્ય હઝીકેલને બતાડ્યું, એ દ્રશ્ય બહુ જ ખતરનાક હતું કે ઇસરાયલ લોકોના હૃદયો કેવા દેખાય છે એવું ત્યાં હઝીકેલને દર્શન બતાડવામાં આવ્યું કે તેઓ મૂર્તિ પૂજક હતા. એ સ્ત્રીઓ એ મૂર્તિઓને માટે રડતી હતી અને એટલું ભયંકર દુષ્ટતા હઝીકેલની અંદર ઇસરાયલના હૃદયોને બતાડતા લખવામાં આવી છે. અને આ બધાનું કારણ એવું થયું કે દેવને આ બધા દુષ્ટતા ઉપર ખૂબ જ ધિક્કાર હોવાના કારણે ઇસરાયલ લોક બંદીવાસની અંદર ગયા. વિચારો, હૃદય, કલ્પના એ બધી બાબતો
પ્રભુના લોક હોવા છતાં કયા પ્રકારના ઘડોની અંદર તેઓ રહેતા હતા, કેવા પ્રકારના વિચારોની અંદર તેઓ રહેતા હતા, એના કારણે તેઓ બંદીવાસની અંદર ગયા. હવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શા માટે આ પૃથ્વી પર આવ્યો એને આપણે વાંચીશું. લુકની સુવાર્તા તેનો પહેલો અધ્યાય અને એની 51મી કલમ વાંચીશું. જ્યારે તમે લુકની સુવાર્તા પહેલો અધ્યાય 51મી કલમની અંદર વાંચો છો, ત્યાં એવું લખવામાં આવ્યું છે કે મરિયમ પવિત્ર આત્માથી ભરપૂર થઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે, એના જન્મ વિશે વગેરે એ ગીત ગાય છે. અને એ ગીતની અંદર આ પ્રમાણે લખવામાં આવ્યું છે, અને આ મરિયમનું ગીત છે. જો તમને ખબર હોય તો લુકની સુવાર્તા પહેલો અધ્યાય અને તેની 46મી કલમમાં લખવામાં આવ્યું છે, અને મરિયમે કહ્યું કે મારો જીવ પ્રભુને મોટો માને છે, અને એમ કરીને આખું ગીત લખવામાં આવ્યું છે. પણ એ ગીતની અંદર 51મી કલમ ત્યાં એવું લખવામાં આવ્યું છે, તેણે પોતાના ભુજે બળ દેખાડ્યું છે અને ગર્વિષ્ઠોને તેઓના હૃદયની કલ્પનામાં તેણે વિખેરી નાખ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવીને શું કરવાનો છે એના ભવિષ્ય વચનમાં મરિયમ આ ગીત ગાઈ રહી છે. અને એ ગીતની અંદરનો એક ભાગ એવો છે કે તેણે એવા પવિત્ર આત્માના પરાક્રમથી તે ભરપૂર છે, અને જે કૃત્ય ઇસરાયલમાં હમણાં થયું છે તે સેના માટે થયું છે, ગર્વિષ્ઠોના હૃદયની કલ્પનાનો વિખેરી નાખવા માટે. જેમ બાબેલના બુરેજને વિખેરી નાખવામાં આવ્યો તેમ હરેક ગર્વિષ્ઠોનો નાશ કરવા માટે, તેઓના મંતવ્યનો, તેઓના જ્ઞાનનો નાશ કરવા માટે હવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઇસરાયલમાં આવ્યો છે, એમ ગીત ગાઈને મરિયમ કહી રહી છે. તો ટૂંકમાં અહીંયા આડી કહેવાનો મતલબ એવો છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર એટલા માટે આવ્યા કે તેમના હૃદયના મંતવ્યો, તેમના હૃદયના વિચારો દરેકને ખુલ્લા કરવામાં આવે, અને પછી તેઓના માણસના આત્માની માટે જે તારણ છે તે તારણ તેઓને મળે. એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જે કંઈ વટાળે છે તે તો સગળા પ્રકારના પાપો જે હૃદયમાં જાય છે, ને મોંથી બોલવામાં આવે છે, ને શરીરથી કરવામાં આવે છે, એ પ્રકારના બધા પાપો માણસને વટાળે છે, ને ખોરાક માણસને વટાડતું નથી. એમ કહેતા હૃદયમાં રહેલી હરેક બાબતો પવિત્ર આત્માથી એ દિવસોની અંદર એક્સપોઝ કરવામાં આવી. ત્યાં આગળ લોકોને કહેવામાં આવ્યું કે હૃદય જે દેવનું કિલ્લો છે, જે હૃદય જે દેવનું ગઢ છે, તેને માણસે કઈ રીતના બરબાદ કરી નાખ્યું છે. તેથી જ કરીને આ બધા પ્રકારના ઘડો અને કિલ્લાઓ છે, તે ઘડો અને કિલ્લામાં વિચાર છે, કલ્પનાઓ છે, ધાર્મિકપણું છે, બધી બાબતો ભેગી થઈને વિશ્વાસીઓના જીવનના કિલ્લાઓની વાત કરીએ, વિશ્વાસીના જીવનના મજબૂત ઘડોને જોઈએ તો આ બધા મજબૂત ઘડો છે. મન, જે માણસનું મન, વિશ્વાસીઓનું મન એક મજબૂત કિલ્લો છે, અને એ મનમાંથી હૃદયની અંદર જાય છે. જ્યારે આપણે વિશ્વાસી થઈએ છીએ ત્યારે મન એવું જગ્યા છે, અને આ મનની અંદર શૈતાનના વિચારો, પ્રભુના વિચારો બધું આ મનની અંદર આવે છે. અને મનની અંદર જે કંઈ બાબતો આપણે સ્વીકારીએ છીએ તે હૃદયની અંદર જાય છે, અને હૃદયની અંદર ગયેલી વાતો એ આપણને એક્શનમાં મૂકે છે. એટલે કે હવે આ મનની અંદર જો દેવની વાતો જાય અને દેવનું વચન જાય તો એ મન દ્વારા માણસના આત્માની અંદર, ઉદ્ધાર કરેલા આત્માની અંદર જાય છે, અને ગયા પછી એક આત્મિક એવું શરીર ઉત્પન્ન થાય છે જે શરીરની અંદર દેવ વાસો કરે છે. પરંતુ બીજું પણ મનની દશા છે કે જો એ મનની અંદર પાપના વિચાર આવે, પાપની કલ્પના આવે, તો એ મનમાંથી તેના હૃદયમાં જાય છે અને તે પાપને ઉત્પન્ન કરે છે. એટલે કે મન, જે મનને આજે આપણે જોયું એ ખૂબ જ અગત્યનું આપણા જીવનમાં અગત્યનો અવયવ છે કે જેના દ્વારા ભલું અથવા તો ભૂંડું આપણા હૃદયની અંદર જાય છે. પ્રભુ આપણા પર કૃપા કરે કે આપણા મનની કમર કસેલી રાખીએ કે કોઈ પણ ભૂંડી વાતો આપણા હૃદયમાં આવે નહીં, અને આ
किल्ला ने जे देवे आपने आप्यु छे सारू मन ए किल्ला ने आपने हमेशा साचवीए। प्रभु तमने आशीष आपे। फरीथी मळीशुं। आवजो। प्रेज द लॉर्ड।